રોબોટ સ્કૂલ અને વાસુદેવ વિદ્યાલય યુટ્યુબ ચેનલમાં હું નિધિ ગોરેચા આપનું સ્વાગત કરું છું. સેમેસ્ટર 2 લેક્ચર નંબર 6 ધોરણ 7 વિષયના 17મો પાઠ છે જે ભલો આપની જીવાદોરી. આપણે આમાં વિકલ્પો, ખરા ખોટા, ખાલી જગ્યા એ બધું જોયું. તો આજે હવે આપણે માત્ર એક શબ્દમાં ઉત્તર આપવાના છે, તે પ્રશ્નો જવાબ જોઈએ. એમાં પહેલું, જંગલી વૃક્ષોના 3 નામ જણાવો. જંગલી વૃક્ષના આપણે નામ લખવાના છે, કેટલા? 3. આપણે ભણી જ ગયા છીએ, સાગ, સાલ અને સીસમ, બરાબર? આપણે આ પાઠમાં ઘણા બધું વિગતવાર જોયેલું છે. પછી બીજું, જંગલી પ્રાણીઓના 3 નામ જણાવો. જંગલી પ્રાણી કયા કયા આવે? જંગલી પ્રાણીમાં આવશે હાથી, રીંછ અને જંગલી બળદ, બરાબર? એ જંગલી પ્રાણી છે. પછી જંગલ તેમાં રહેલા લોકોને કઈ જરૂરિયાત પૂરી પાડે છે? જંગલમાં રહેતા હોય તેને જંગલમાંથી શું મળી? કે ખોરાક, પાણી, રહેઠાણ અને ઔષધિઓ, બરાબર છે? હવે મૃત પ્રાણીઓને ખાનારા 3 પ્રાણીઓના નામ આપો. મરી ગયેલા જે પ્રાણીઓ હોય તેને ક્યાં પ્રાણી થાય? કાગડો, ગીધ અને શિયાળ. થઈ ગયા 3 નામ. પછી નિકટકોના 2 ઉદાહરણ આપો. નિકટકો કેટલીક ફૂગ અને બેક્ટેરિયા, બરાબર? હવે જંગલના અધિકારીઓ પ્રાણીઓને આ શિશાના પરથી ઓળખી શકે છે. ઓકે, તેના મળ, પ્રાણીઓના મળ અને પગલા ઉપરથી. પછી નંબર 7, જંગલના વૃક્ષોને પોષક તત્વોનો પુરવઠો પૂરા પાડવામાં કોણ સહાય કરે છે? આપણે ખરા ખોટું આવ્યું જોઈએ ત્યારે પણ આપણે આ વાક્ય જોયું. તો આ બધા 7 પ્રશ્નો જવાબ તમારી ફેસબુકમાં લખીને પાકા કરી લેવાના છે. હવે ફરી મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, ત્યારે જોશું એક એક વાક્યના જવાબ, પ્રશ્ન જવાબ, બરાબર? થેન્ક યુ.